હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. પહેલો તો વ્લોગ તમે જોયો જ છે, આપણે જોયો ના હોય તો જોઈ લેજો, મજા આવશે. આ છે આપણો બીજો વ્લોગ. આજે છે આપણા ભોણાનું છઠ્ઠી પૂજા. પ્રિપરેશન ચાલુ છે. જવાનો રસ્તો નહીં રાખતા, બતાવો તમને ડેકોરેશન ફરી બનાવી રહેજો. તો હેલો ગાઈસ, આવી ગયા છે પાછા અને નીચે બધી તૈયારી થઈ ગઈ છે, મસ્ત બની ગયું છે બધું. હવે છઠ્ઠી પૂજન થશે અને આપણે બતાવું તમને, તમે ભોણો બતાવો આપણો એકદમ ક્યુટ કાનુડો જો. અને ન અને ય અક્ષર છે. નામ કોમેન્ટમાં જરૂરથી લખજો તમને જે ગમે. જોઈએ જેનું સારું હશે એ રાખી દે, બરાબર. કોમેન્ટમાં નામ લખવાનું ભૂલતા ના. ચલો બતાવું.